થતું નથી એનો પણ થતું નથી નથી આવો નડાયો છે સોનાની પાટડી આવીને પેલા બે બેઠા વ્યાજા પાર પેલા ઈંડોરામાં હુઈ રહેલા હતા. ત્યારે ચકોરાણો બોલ્યો કે ચકીરાણી આપણે અહીંયા આગળ મારો ગાળવો નથી. તો કે કેમ, શું છે એ નહીં ગાળવો? કે ના, આ જગ્યાએ મારો નહીં રાખીએ. આપણે નહીં વાંચ્યા રહીએ તો આપણા છોકરા વાંચ્યારે છે, એટલે આ જગ્યાએ આપણે મારો ગાળવો નથી. એનો કન તો ખાધામાં આવે જ ને કે, અને એનો કન આપણા બચ્ચા ખાય એટલે આપણા બચ્ચા વાંચ્યા રહે, એટલે આ જગ્યા નહીં. ચાલો કોઈ બીજા જગ્યાએ જઈને આપણે મારો ગાળીએ. હવે પેલો કાને કાન સાંભળે છે પેલા વેંધા પર કેવા ઉડીને પેલા જંગલના જાનવર ઉડીને ચાલ્યા ગયા છે. પેલા વેંધા પર કાને કાન સાંભળે
મોહેરો હું જીવું હવે ભરીને પોમલી વિચારી આવે કોમલી રે બાપાને જોયો પારે વિચાર કરવા માંડ્યો બાપ હમણાં હામી આવતી હતી અને સવા વાતનો ઘૂંઘટ ખેંચીને મારી ફરીનામાં વેગી ડિઝાઇન કેમ ઉભી રહી છે શું છે કેમ મારું ઉભી રહી અને હામી તમે આવતી હતી અને ઉભી કેમ છે લાવ હું રાણેશ્વર મહાદેવની પૂજા કરી અને તમામ પોમલીઓને બોલાવું કે કેમ ઉભા થાય એમ કરી હું એમની વાત પૂછું બોલ્યા એ મન કે વજીર ફૂલજે પ્રધાન જેટલા પોમલા હોય જેટલી પોમલી આપણા નગરમાં હોય એટલી બધી બોલાવી મારા ચોરે લાય જાવ કચ્છ બોલાવી લાવો બધા તમામ ને બોલાવી લાવો સાચું બોલો તો નિવાજે થોડું જૂઠું બોલો તો ઉગમને દરવાજે ગદન મારું નામ યાદ આપવા એ ચલો બે આલા બોલાવે છે બાબ તું નો કોને કર્યો છે કોને નહીં કર્યો કોમલા કોમલીઓ ચાહારું બોલાવે છે બાબ મારી રાજા ખેર મારજે કોમલા ધર્મની જા
વેંધા પાર બોલ્યા, જો સાચું બોલે તો નિવાજે છોડીશ, અને જૂઠું બોલશે તો હુકમના દરવાજા ગરદન મારી. મારું નામ વેંધા પાર. ત્યારે પોમલીએ વિચાર કર્યો કે મારું હશે ને મારશે, જે કરવું છે કરશે, મારા લીધે તમામ પોમલા મરી જાય એનું શું? લાય હું જઈને ઉભી રહું. એટલે પોમલી જઈને ઊભી થઈ. મહારાજ હું ઉભી રહી, શું તમારે કહેવાનું? તમે બોલો એ પ્રમાણે હું તમને જવાબ પાડું. તાર હું રાણીસર મહાદેવ પૂજા કરવા જતો હતો, તારે ચાર ઉભું રહેવા પડ્યું. તો મહારાજ એવું હતું, તમે નટાડ વાંચ્યા હતા, નટાડ વાંચ્યા હતા, તમારે જો કોઈ શકલ લઈને જાત તો મારો હુંઠિયો હાવાનું ના ખબર ને મારા છોકરા પૂછ્યા જ ના આજે કે વેંધા પાડી વિચાર કે બાપ હું વાંચે તો પેલા જંગલના જનવર બોલ્યા તે વાત થઈ અને સાચી વાત પડે. ચાલે પોમલી, જેટલો માલ લેવાય એટલો લઈ જા. ચાલ હું વેંધા પાડ તારી પર ખુશ છે. તો સાચું બોલી ને કે ખુશ છે તારી પર, ચાલ મારી રોજે ના પોમલી રે રાજવારની કુંટરીઓ ખોલ્યો, આપણો પીર ગાયરો મુંડાયો. બેસી રહેલો અને પેલી ગાહરી માથે જોઈ. એ પોમલી ગાહરી જાણી લાગી. અરે જોજે કઈક બોલતો અને જોજે કઈક કશું કહેતો કે છે તો વેંધા પાડે માલ આલ્યો, છાન છોકરી ખાય ત્યાં લગી ખૂટે ના એવો માલ આલ્યો છે કે હીરા જબર મોતી આલ્યા. હે રાત ત્યાં હમણાં માલની ગાડી નીચે ઉતારીશ નહીં અને એ માલની ગાડી નીચે નાખીશ નહીં. તો કે કેમ? જો અહીંથી હું બંટી બાજરી આલું તને અને એના કોલમ ના ચોખા ના ખાવજે માણે શોખ મેં. અને જો કદી જંગલના જનવાર બંટી બાજરી છોડીને જો કઈ કોલમ ના ચોખા જો કઈ ખાય તો માલની ગાડી પાછી નહીં લાવતી. જંગલના જનવાર જો કઈ કોલમ ના ચોખા ના ખાય તો માલની ગાડી લાવતી ને ફેંકી દે છે. વેંધા પણ બોલે કેમ બેન કે થોડું પડ્યું તો ફરી લઈ જા ગાહડી. જાણે કે લઈ જા કે ના મારે તમારો માલ લઈ જવાય નહીં કે કેમ? એક વાતની શરતે માલ લઈ જાઉં, માથી માલ ખવાય નહીં, માથી માલ લઈ જવાય નહીં. કે શું શરત છે? તમે કોલમ ના ચોખા લઈ લો અને પોતાની માટે હેડો મારી જોડે ના માણે ચોકની માં આપણે વેરીએ અને હું બંટી બાજરી વેરું. જો કોઈ જંગલના જાનવર ઉતરે અને તમારા કોલમ ના ચોખા ચાંચ મારે તો હું તમારા આ તમારી માલની ગાડી હું લઈ જઈશ. હવે એવું કરો, ચોકની મેં બધે ચોખા વેરી એની અંદર ચલી બંટી બાજરી વેરી પેલી પોમલી. જંગલના જાનવર જે ઉતર્યા ને કે પેલા કોલમ ના ચોખા એ સાંસ મારે, પેલી બંટી બાજરી વાણી ખાય. પેલા જંગલના જાનવર ઉતરે પોમલી બતાડે છે પેલા વેંધા પાડ. એ વેંધા પાડ જો તમારો કન ખાય, તમારો કન કોઈ ખાતા નથી. જો આ જંગલના જાનવર ઉતર્યા છે અને તમારા ચોખા એ સાંચ મારતા નથી અને અમારા તમારા શરીર ચોખા અમારથી લઈ નહીં જવાય. અમારે તમારો માલ ખાવો નથી, તમારો માલ જોતો વેંધા પાલતો હોય ને મોડાના નું ઉતરી ગયા અને હજર સરકારી માનમાં. જંગલના જાનવર માણે પણ જંગલના જાનવર જો કોઈ મારો પણ ખાતા નથી તો આ રાજે શું કરવાનું, આ પાટે શું કરવાનું? વેંધા પારલે દલક લાગ્યો
લાગ્યો વેદા પાને રખે મર્યું મારું રાજ કરું મર્યું મારું પાઠ કરું યાદ કોએ મર્યું મારું લેવું યાદ કોએ મર્યું મારું ખાવાનું પીવાનું બધું યાદ કોએ મારા દેવ ભગવાન પાટે શું કરવા આઈ ના કરતા તો હું ભલો યાદ કોએ કઈ ચલો ભોયા ને માતા ના ગણ દે બેઠેલા હતા માતા ના ગણ હમારી વાત નગાર હોતું ખાજો પીજો ને માટી મોજો મારજો જીવતો તો આવી મને મારા મુંબે રામ રામ સમર્થે માતા ના ગણ દે કઈ હે આજે આવું દેવું બોલાયા જગાની ઉડે નવે કનો મારે આઈ પોજો ગુરાની ગુરહાલ મે આયો તમે કઈ દીદી ને બમ્બરીઓ ભાલો લીધો મારા બાપરા તમે કનો મારે આ ઘોડાની ઉપર રંગ મારી યાદ ગોળે મારા બાપરા હોય આ માતા ના ઘર ને વેલી મેળપતિ એટલું કરી પડી આ માતા ના ઘર ઘેર ગોળે ઘોડો મારી મેરે ઠેર ગોળે વેલી ઘોડાની કઈ ભરી આ ઘોડાની કઈ લવડી દઈ યાદ ગોળે દરેક નો મારો ઘોડો નાઠો જાય પણ ઉગુનાથ નું દરેક નો મારેલો જોતો નથી ઘોડાની કાણી જાય ને લટકી રહેલા શાગવન મેલે સિદ્ધવન મેલે પોતાની મેતે બોરી દારાની મહી પેલા લાખ ના ચી ફહાઈ જઈને પેલા બોરી દારા ને મહી પેલી દેહી ભરાતી જાય દેહી ભરાય ત્યાં લોહી ની શેરો નીકળે તારે એનાથી ના રહેવાયું માતા નાગન બોલ્યા હે માથા ના છતાર શું આગલા મોડા ચાલ્યા જાવ મારા થતે લાખ ના ચીર ફાટીને ચિંદા વરી ગયા અને મારી દેવના થતે ચીરા થતા જાય છે અને લોહીની સારો નીકળે છે માથાના છતાર જરા જુઓ તો ખરા તારી એ કે છે બાપા જંગલમાં બોલ્યું કોને છે કે પાછળ ડાફી મારીને જુએ છે હિંમત ઉભા રાખીને પણ વાહ તો કોઈ ના મળે તારો ફરી વાર કઈ બોલે કે એમ વાહ હું જોઈ નીચું જુઓ કે છે આ મારા ચીર ફાટીને ચિંદા વળી ગયા તારે નીચું જો તારા માથા ના ગંદી જોયા અરે અરે કે તારે શું કરવા બાપડી કે તું કેમ આવી કે અને તારે શું કરવા પડે કે ત્યારે જઈ તમે તયું કે છે અને મારે શું કામ હતું તમે રાત છોડી ના તો મારે રાત ભોગવવાના હતા કે અને મારે રાત કરવાના હતા એને ચિંતા બાંધી અને એની દેહ હાથ કરીને બાંધી અને એને રેવત પર બેહાડીને પેલી કાણી જાણ પેલો હેન તો હેલો
मिलता सदा एका तीन नींबू पर झूले डालता था माता नागन ने बिहारी आर गोरानी कहीं जाली ने काटिया खेतर में आयो ये माता नागन ने भूली उठा ओ माता नागन मारा माटी पान बेठू रहवा तू नथी मारी देवी मूर्ति करो याद कोए ओ बाब काजिया खेतरनी मई ये मत जेतली मरी बनाई रे तन के कला कमाड़ पान बनाया याद कोए ये नानारी मन कल्याणो महाराज में खाबे नायावती मारी हरा तेर मन देयो मत जितनी मई में हमें जो ये बाब जोने पान करनी दे तेरी मत जितनी मई में हमें जो थे रुद्राग्नि मारायाथ में आली ओ माता नागर हमवा राम राम धन भज जो याद गोए हे आठ में रुद्राग्नि मारायाली मगज गला कमारना यथा तल जितना एक मार काई ने लो वेदा पार हेलो याद गोए आयो जिंदगी पर आयो जिंदगी पर रेम समान गालो गाए थे याद गोए मतने माती लोईनी पान छोड़ो मछलियों चलनी ऊपर मतने वाताई ओ मारा कटन मारा पदपान यागर मेला तो नथी माती हेरा तू नथी मारा जीवनी पान मुक्ति करो याद गानी ऊपर ओ बाब धरती माता मारी याद गोए माग पान दे जो धरती माता रोदो पान रेवत हमें जाए ये धरती माता माग दी दो पान रोदो ले माग मैं हमें गोए आदमे राजा बमरिया भला राजा अरेदा पार गयो ऐसी गोए ये ढाले पान बालो मारवा जाए ये पान ढाल बोली उठे ये ढाले पान बम्बैयो बालो नथी मारो है
જમીન પર ટોપડી પડી વેગા પાણી રે મારા બાબે મારા ચોટલીએ રહીને ગીતો નો રાપણો થયો વેગા પાણી ઉપર થયો બેઠો બરાબર તમચા થઈ દાદાજી થી બેઠું રેવાય છતના સિંહાસન પર 92 લાખ માળવો 56 કોટી જાદુ 80 લાખ ઓલિયો 5 પીર 18 વેરે 64 લાખ જોગી આ પોતાના માટે ભલા ભલા કૌરવ ભલા ભલા ઋષિ ભલા ભલા પોતાના માટે બેઠેલા હતા પણ કોઈ થી સાથે બોલાય નહીં આ પરમાત્મા મહા મોટા માનસ બેઠેલા હતા એની મહી છે પેલું છે તે ભગવાન નું છે તે તખત છે તે દાળમું લાગેલા દાદાજી ઉપર બેઠું ના રહેવાય જરાય અરે ભાઈ ઈશ્વર પાર્વતી આ બેઠું નહીં રહેવાતું માથી આ શું કે અને આ કોને તપસ્યા ગાય છે અને આ છે કોણ છે જાવે ગમે તે હોય એની તપસ્યા મેળાવો તો કેટલા નીકળતા માંથી બેહાય ને અરે થઈ જઈએ તો પાર્વતી